જય આયુર્વેદ મિત્રો આજે હું બાબા ગોરખનાથની એક અદ્ભુત ઔષધીય વનસ્પતિનો પરિચય આપવાનો છું, જે ખાસ કરીને કોઈને દમની તકલીફ હોય, કોઈને ઉધરસની તકલીફ હોય, વારંવાર શરદી થઈ જતી હોય, કમળો થયો હોય, આંતરડામાં કૃમિ થયા હોય, આવા તો અનેક રોગો પર આ બાબા ગોરખનાથની પ્રિય વનસ્પતિ હતી. એટલું અદ્ભુત કામ કરશે ને કે તમે વિચાર્યું પણ નહીં હોય કે આ વનસ્પતિ એટલી અદ્ભુત ઉપયોગી છે. માટે વિડીયો છે એને અંત સુધી જોજો, સંપૂર્ણ માહિતી છે એ તમને મળવાની છે. એટલે મિત્રો, આ વનસ્પતિ છે એના નામનો પરિચય છે આપણે મેળવી લઈએ. મિત્રો, આ વનસ્પતિને ગુજરાતીમાં ગોરખ ગાંજાના નામે ઓળખવામાં આવે છે. ગોરખ ગાંજો સાથે ભોંયજડી, કપૂરી, મધુરી તરીકે પણ આને ઓળખવામાં આવે છે. હિન્દીમાં આને ગોરખ બુટી અથવા કપૂર જડીના નામે ઓળખવામાં આવે છે. લેટિન નામ છે એરુવા લેનેટા. તો આ હતો આના નામનો પરિચય. હવે મિત્રો, આ છોડની થોડી આપણે ઓળખાણ કરી લઈએ ને તો આ છોડ ચોમાસાની અંદર છે ખૂબ જોવા મળે છે. આનો છોડ છે એ 1 થી 2-3 ફૂટ જેટલો છે એ હોય છે અને જમીનની અંદર પણ પથરાયેલો છે એ તમને જોવા મળે છે. એટલે ઊંચાઈ છે 1 થી 2 ફૂટ જેટલી અને ક્યારેક છે જમીનની અંદર પથરાયેલો પણ આ છોડ છે એ જોવા મળે છે. આ છોડ હોય ને એમાં સફેદ આછી રૂવાટી છે એ હોય છે. એને જે ડાળી હોય છે એ ડાળીની અંદર સફેદ આછી રૂવાટી છે એ જોવા મળે છે. આના જે મૂળિયા હોય છે એ મૂળની અંદર કપૂર જેવી સુગંધ છે એ આવતી હોય છે. માટે એને ગુજરાતીની અંદર કપૂરી મધુરી એવું પણ નામ આપવામાં આવેલું છે. આના પાનને તમે હાથોડે જો મસળો ને તો એની અંદર જે આપણે તાંજરિયાની ભાજી હોય ને એની અંદર જે વાસ આવે છે ને એવી વાસ છે એ આની અંદર આવે છે. અને જેમ તુલસીની અંદર માંજર આવે છે એમ આ છોડમાં પણ માંજર છે એ આવે છે. સફેદ આછા ફૂલ જેવા માંજર છે એ આ છોડની અંદર છે એ લાગે છે અને ખૂબ નાના છે એ હોય છે. અને આ જે છોડ છે એનું નામ ગોરખ ગાંજો કેમ પડ્યું ને તો કે બાબા ગોરખનાથ હતા ને, એક મહાન સંત છે એ થઈ ગયા બાબા ગોરખનાથ. એ બાબા ગોરખનાથ છે એ પોતાના શિષ્યો છે એને જ્યારે કોઈ પણ પ્રકારની બીમારી છે એ થતી, કોઈ પણ પ્રકારની તકલીફ છે એ થતી, ત્યારે એના શિષ્યોને આ વનસ્પતિ છે એ બાબા ગોરખનાથ છે એ આપતા. તો એ બાબા ગોરખનાથ છે એના નામ પરથી આ વનસ્પતિનું નામ છે બાબા ગોરખનાથના નામ ઉપરથી જ આનું નામ ગોરખ ગાંજો છે એવું પડેલું છે. મિત્રો, એક ખાસ કે આના જેવી જ એક બીજી પણ વનસ્પતિ છે એ આવે છે. ખાસ કરી અને કચ્છ છે, રાજસ્થાન છે, આવા વિસ્તારની અંદર ખૂબ જોવા મળે છે. તમે દૂરથી જોવો તો બે સરખી જ લાગે, પણ બે વનસ્પતિની અંદર જે પાંદ છે એનો ફરક છે. ગોરખ ગાંજાની અંદર પાંદ છે લંબગોળ હોય છે અને આ બીજી એક વનસ્પતિ છે જેનું નામ છે એરવા જ્વાનિકા અથવા જંગલી કોટન પણ કહે છે. એના પાંદ છે એ લાંબા હોય છે. જેમ આપણે કરેણના પાંદ આવે છે એવા પાંદ એની અંદર છે એ થાય છે. એનું નામ છે એરવા જવાનિકા. એટલે એ અલગ છે. આપણે આની અંદર ખાસ ગોરખ ગાંજો છે એનો જ ઉપયોગ છે એ કરવાનો છે, જેના પાંદ છે લંબગોળ હોય છે. અને બીજી વનસ્પતિ છે એરવા જવાનિકા, એનો પણ વિડીયો છે મેં મૂક્યો છે, જોજો. બંનેના પાનની અંદર ઘણો ફરક છે એ જોવા મળે છે. તો આપણે જે વનસ્પતિનો ઉપયોગ કરવાનો છે એ છે ગોરખ ગાંજો, જેથી તમે છે એ ફરક ઓળખી શકો. માટે મેં તમને એની માહિતી છે એ આપી. સારું મિત્રો, હવે આપણે આ ગોરખ ગાંજાના અદ્ભુત ઉપયોગો છે એ જોવાના છે. તો ચાલો આના અદ્ભુત ઉપયોગો છે એ આપણે જોઈએ. મિત્રો, પહેલો આનો ઉપયોગ આવે છે કમળા ઉપર. જો કોઈને કમળો થયો હોય ને તો ગોરખ ગાંજાના મૂળ છે એ તમારે લેવાના છે. આના મૂળ લઈ એને દહીં સાથે છે એ વાટી નાખવાના છે. દહીં લઈ એની સાથે આના મૂળ છે એને તમારે વાટી નાખવાના છે. મૂળ વાટ્યા પછી જે રસ તૈયાર થાય છે એમાંથી તમારે 20 ml જેટલો રસ છે એ લેવાનો છે. 20 ml જેટલો સવારે અને 20 ml જેટલો સાંજે રસ, બંને ટાઈમ છે એ તમારે 20 ml જેટલો રસ છે એ કમળા ઉપર છે એ લેવાનો છે. કમળા ઉપર આનો 20 ml રસ છે એ લેવાથી તમને કમળા ઉપર ખૂબ સારો ફાયદો છે એ થાય, ખૂબ સુંદર રિઝલ્ટ છે એ મળશે.
બીજો આનો ઉપયોગ આવે છે આંતરડામાં કૃમિ ઉપર. જો કોઈને આંતરડાની અંદર છે એ કૃમિ પડેલા હોય તો એને શું કરવાનું, તો કે ગોરખ ગાંજો છે એના 20 થી 30 પાંદડા છે એ તમારે લેવાના છે. 20 થી 30 પાંદડા લઈ 3 કપ જેટલું પાણી છે એ તમારે લેવાનું છે. એ પાણીની અંદર આ તમારે 20 થી 30 પાંદડા છે એ નાખી દેવાના છે. એને ઉકાળવાનું છે. જ્યારે ત્રીજા ભાગનું પાણી છે એ બચે, 3 કપ લીધા તો 2 કપ પાણી છે એ ભરી જાય અને 1 કપ જેટલું પાણી છે એ વધે, ત્યારે તમારે એ પાણી છે એને નીચે ઉતારી લેવાનું છે. વ્યવસ્થિત રીતના છે એ ગાળી લેવાનું છે. ગાળી અને દિવસમાં 3 વાર આ પાણી છે એ લેવાનું છે. આ રીતના પ્રયોગ કરવાથી કૃમિ છે એ એકદમ નાશ છે એ પામશે. એકદમ કૃમિ ઉપર રાહત છે એ મળશે. અદ્ભુત બેસ્ટ આનો ઉપયોગ છે એ કૃમિ ઉપર જોવા મળે છે. આગળનો આનો પ્રયોગ આવે છે શરદી ઉપર. અત્યારે આમ જોઈએ તો કે શરદીનું પ્રમાણ છે એ ખૂબ જોવા મળે છે. તો જો કોઈને શરદી હોય તો એના ઉપર તમારે આનો આખું પંચાંગ છે એનો ઉકાળો લેવાનો છે. પંચાંગ એટલે કે આખો છોડ છે એને ખાંડી નાખવાનો, ખાંડી અને એનો ઉકાળો છે એ કરવાનો છે, જેને પંચાંગના ઉકાળા તરીકે આપણે ઓળખીએ છીએ. એ પંચાંગનો ઉકાળો છે એ શરદી ઉપર જો પીવડાવવામાં આવે તો ગમે તેવી શરદી છે એની અંદર ખૂબ સારી રાહત છે એ મળશે. આ પણ એક આનો અદ્ભુત ઉપયોગ છે એ જોવા મળે છે. આગળનો હવે એક મહત્વનો પ્રયોગ આવે છે દમ અને ઉધરસ ઉપર. દમ, ઉધરસ અને શ્વાસ ઉપર આ ગોરખ ગાંજો છે એના સુકાયેલા પાંદડા છે એ તમારે લેવાના છે. ખૂબ સારું દમ, ઉધરસ અને શ્વાસ ઉપર ખૂબ સારું રિઝલ્ટ છે એ મળશે. સુકાયેલા પાંદડા છે એ લેવાના અને એના જે માંજર હોય છે, એના ફૂલ, જે તુલસીની અંદર માંજર આવે છે એવા સફેદ રંગના માંજર આવે છે, એ માંજર લેવાના છે. બંનેને વ્યવસ્થિત રીતના છે એ સૂકવી નાખવાના છે. વ્યવસ્થિત રીતના સુકાઈ ગયા પછી જેમ સાધુ અને સંતો છે એ ચલમ ભરે છે, એમ ચલમની અંદર આના જે પાંદનો ભૂકો અને માંજરનો ભૂકો છે એ તમારે નાખી દેવાનો છે. વ્યવસ્થિત રીતના ચલમ ભરી અને જેમ સાધુ અને સંતો છે એ ચલમ પી, એમ ઉધરસ, શ્વાસ અને દમના જે દર્દી છે એને એ રીતના ચલમ પીવડાવવામાં આવે તો તમને એના ઉપર ખૂબ સારું રિઝલ્ટ છે એ મળશે. ખૂબ એટલે કે ખૂબ સારું રિઝલ્ટ છે એ મળશે. સરસ મજાનો અદ્ભુત ઉપયોગ છે દમ, શ્વાસ અને ઉધરસ ઉપર છે આનો જોવા મળે છે. પછી મિત્રો કોઈને માથું દુખતું હોય ને તો આના જે મૂળ છે એનો લેપ કરવાનો છે. મૂળ છે એને વ્યવસ્થિત રીતના ખાંડી એનો લેપ છે એ માથા ઉપર લગાવવામાં આવે તો ગમે તેવો માથાનો દુખાવો છે એની અંદર પણ ખૂબ સારી રાહત છે એ મળે છે. તો મિત્રો આ હતા ગોરખ ગાંજાના અદ્ભુત ઉપયોગો. અને ઉપયોગને લગતો વિડીયો છે એ તમને સારો લાગ્યો હોય, અમારી મહેનત છે એ સારી લાગી હોય, આયુર્વેદની અંદર તમે રસ ધરાવતા હોય તો વિડીયો છે એને એક લાઈક છે એ કરજો. ચેનલની અંદર જો તમે નવા હોય તો નીચે લાલ રંગનું સબસ્ક્રાઇબનું બટન આપેલું છે, સબસ્ક્રાઇબનું બટન દબાવી અને ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા અવનવા અને અદ્ભુત વિડીયો છે એ તમને મળતા રહે. તો સારું મિત્રો, ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.